હેલો ફ્રેન્ડ્સ, હું છું પ્રિયંકા રાણા અને પ્રિયંકાસ બેબીમાં આજે આપણે બનાવવાના છે સૂજી પોરીજ એટલે કે રવાની પોરીજ, જે બનાવવાની ખૂબ જ સરળ છે અને તે જલ્દીથી બની પણ જાય છે. બાળકોને આપણે મોસ્ટલી આ સવારના નાસ્તામાં આપી શકીએ છીએ. તો ચલો આપણે તેને બનાવવાની રીત જોઈ લઈએ. સૌપ્રથમ આપણે એક નોનસ્ટિક પેનમાં 1/4 કપ જેટલો રવો લઈ લઈશું. રવાને આપણે બરોબર રીતે આવી રીતે શેકાવા દેવાનો છે. 2 થી 3 મિનિટ સુધી આપણે રવાને આવી રીતે હલાવતા રહીશું અને શેકાવા દઈશું. મીડિયમ ફ્લેમ પર જ આપણે રવાને શેકાવા દેવાનો છે. આપણે કન્ટિન્યુઅસ હલાવતા રહીશું જેથી તે નીચે ચોંટી ના જાય કે બળી ના જાય. તે પછી આપણે તેની અંદર વાટેલું જીરું અંદર એડ કરવાનું છે. મેં 2 ચપટી જેટલું જીરું અંદર એડ કર્યું છે અને 2 ચપટી જેટલી આપણે હળદર અંદર એડ કરીશું. તે બધું જ મિક્સ કરી લેવાનું છે બરોબર મિક્સ થઈ ગયા પછી આપણે તેની અંદર હવે ઘી એડ કરીશું. ઘી મેં અહીં અડધો ચમચી લીધી છે અને ઘીની અંદર રવો બરોબર મિક્સ થઈ જાય તેવી રીતે આપણે બધું જ મિશ્રણને મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, હું મારી દરેક રેસીપીના અંતની અંદર ઇન્ટરેસ્ટિંગ ટિપ્સ પણ આપું છું, જે તમને પણ ખૂબ જ ઉપયોગી થશે. તો તમે પણ તે જરૂરથી જોજો અને તેને તમે ફોલો કરજો. હવે બરોબર રવોને બધું મિક્સ થઈ ગયું છે ને શેકાઈ પણ ગયું છે. હવે આપણે અડધો કપ જેટલું પાણી અંદર એડ કરીશું. તમે તમારા બાળકના ટેસ્ટ પ્રમાણે અંદર તો કોઈ પણ માપની અંદર વધઘટ કરી શકો છો. અંદર આપણે ટેસ્ટ પ્રમાણે નમક એડ કરીશું એટલે કે મીઠું એડ કરીશું ને બરોબર મિક્સ કરી લઈશું. નમક એડ કરવું, મીઠું એડ કરવું તે ઓપ્શનલ છે. હવે બરોબર મિક્સ થઈ ગયા પછી આપણે તેને ઢાંકીને 2 મિનિટ સુધી પકવા દઈશું. 2 મિનિટ પછી આપણે જોઈ લઈશું તો બધું મિશ્રણ મિક્સ કરી લઈશું ને રવો પણ ચડી ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. સરસ સ્મેલ પણ આવી ગઈ છે એટલે આપણું સોજી પુડિંગ તૈયાર થઈ ગયું છે. તમે એની કન્સિસ્ટન્સી જોઈ શકો છો કે મેં કેવી રાખી છે. તમે તમારા બાળકના ટેસ્ટ પ્રમાણે તેની કન્સિસ્ટન્સી રાખી શકો છો. અહીં મેં જે સાધન સામગ્રી લીધી છે તેનું લિસ્ટ પણ આપ્યું છે, તે તમે જોઈ શકો છો. હવે આપણે જોઈ લઈશું જરૂરી ટિપ્સ. ટિપ નંબર 1, બાળક માટે જ્યારે પણ આપણે રવાની કોઈ પણ વસ્તુ બનાવીએ ત્યારે તમારે પાણીનું પ્રમાણ કેવી રીતે લેવું તે તમારા બાળકના ટેસ્ટ પ્રમાણે તમે કરી શકો છો. તો જરૂર પડે ત્યારે થોડુંક વોટરી હોય ત્યારે જ તમારે ગેસની ફ્લેમ બંધ કરી દેવી. ટિપ નંબર 2, રવો બાળકને પચવા માટે ખૂબ જ ઇઝી પડે છે, એટલા માટે જ આપણે રવાને બાળકને ફર્સ્ટ ફૂડ તરીકે પણ ઇન્ટ્રોડ્યુસ કરી શકીએ છીએ, એટલે કે 6 મહિના પછી પણ આપણે રવો તરત આપી શકીએ છીએ. સો ફ્રેન્ડ્સ, આવી જ ઇન્ટરેસ્ટિંગ રેસીપી, જરૂરી ટિપ્સ અને જરૂરી ઇમ્પોર્ટન્ટ ટોપિક્સના ડિસ્કશન માટે આપણે ફરીથી મળીશું. તમે મારી ચેનલને જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. નોટિફિકેશન માટે બેલ આઇકનને પ્રેસ કરજો. તમારા બાળકને મારી આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો ગમે તો તેને લાઇક કરજો અને શેર પણ કરજો. થેન્ક યુ સો મચ.